નમસ્કાર, જેડએસ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું સંજય રાવલ. હવે આગળ વાત કરીએ તો દહેગામ નગરપાલિકાનું બજેટ સર્વાનુમતે મંજૂર. ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકામાં આજે સામાન્ય સભા મળવા પામી હતી. તેમાં વિવિધ મુદ્દાઓની અને વિકાસના કામોની રજૂઆતો થવા પામી હતી. નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકીના અધ્યક્ષસ્થાને આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સને 2024-25 વર્ષના સંભવિત આવક ખર્ચનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. તેમાં જુદી જુદી પ્રકારના વેરા, બાંધકામ વિભાગ, સામાન્ય વહીવટી વિભાગ, પાણી, આરોગ્ય વિભાગ, રોડ, રસ્તા, ગટર અને શહેરના જુદા જુદા કામોની વિસ્તૃત રજૂઆત કરવામાં આવી હતી. આ બજેટ મંજૂરની મોર વાગતા પહેલાં વિરોધ પક્ષે ભારે વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ ભાજપના વધુ સભ્યો હોવાથી વિરોધ પક્ષનો વિરોધ ચાલ્યો ન હતો. તેમાં મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં ઓફિસ બનાવવા માટેની રજૂઆતની મંજૂરી તેમજ અન્ય બીજા વિકાસના કામોની પણ મંજૂરી આપવામાં આવી હતી. આ સામાન્ય સભામાં નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, કારોબારી ચેરમેન રિપ્પલભાઈ શાહ, કોર્પોરેટર પિન્ટુભાઈ અમીન, પૂર્વ પ્રમુખ નિકુલ બારોટ અને અન્ય નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરો તેમજ વિરોધ પક્ષના 5 સદસ્યો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સૌ ભેગા મળીને આ બજેટની મંજૂરી આપવામાં આવતા વિરોધ પક્ષે ઘણો વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ ભાજપ પક્ષે પોતાની અડગતાપૂર્વક બજેટ મંજૂર કરી નાખ્યું. અગરસિંહ ચૌહાણ, જેડએસ ટીવી, દેગામ.